हेलो एवरीवन, गुड मॉर्निंग। आज आपणे स्वाध्याय 3.5 पूरू करवानी गणतरी साथे चालू करी रह्या छे। गया लेक्चर में मैं 9 दाखला तमने कराया था। आज 10 थी आपणे आगळ जईए छे। आज 10 दाखलो छे ए जरा कामनो छे एटले 12 पण आ दाखलानी मने जरूर पड़शे। रकम जोई लो बधा, साबित करो के ए कॉस ए प्लस बी कॉस बी प्लस सी कॉस सी। बुक में आप्यू छे 2a sin b sin c। जो मारे एने फेरवीने पूछवो होय तो 2b sin c sin a अने 2c sin a sin b पण पूछी शकू। खाली छेल्ला स्टेप में ज फेरफार थशे। छेक सुधी बधुं कॉमन। छेल्ला स्टेप में 3 सूत्रों बने छे। जो हुं पहेलुं सूत्र लगाडुं तो आ जवाब आवे, बीजुं सूत्र लगाडुं तो बीजो जवाब, त्रीजो सूत्र लगाडुं तो त्रीजो जवाब। तदुपरांत साइन 2a प्लस साइन 2b प्लस साइन 2c इज 4 साइन a साइन b साइन c। आ रकम आपणे याद रखी लेवानी छे। 12 હું આનો ઉપયોગ કરવાનો છું। એક દાખલામાં ધ્યાન રાખજો। અત્યારે તો હું તમને આ સાબિત કરીને આપીશ, કારણ કે આ બી એક પોતે દાખલો છે અને આ દાખલો આપણા 10 દાખલાની અંદર આવે છે, એટલે હું આખો દાખલો તો કરાવીશ પણ 12 આપણે એ દાખલો આપણે કરતા નથી, ત્યાં સીધો જ આ પરિણામનો ઉપયોગ કરવાનો છે, કારણ કે એ પોતે દાખલો જ મોટો હોય છે, એટલે આ કરવા જઈએ તો આપણને પોસાય નહીં, બરાબર। સો ફ્રોમ ધી એલએચએસ એ કોસ એ પ્લસ બી કોસ બી પ્લસ સી કોસ સી। આમ તો એબીસી ની જગ્યાએ સાઇન સૂત્ર બી લગાડાય અને કોસાઇન સૂત્રો બી છે, એટલે કન્ફ્યુઝન થાય એવું છે, પણ જો કોસાઇન સૂત્ર લગાડશો તો જટિલ સ્વરૂપ બનશે। જેમ કે હું કોસ એ ની જગ્યાએ બી સ્ક્વેર પ્લસ સી સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર અપોન 2bc, તો બહુ જટિલ સ્વરૂપ થઈ જાય, એટલે આપણે અત્યારે રસ રાખીશું સાઇન સ્વરૂપમાં, કારણ કે જવાબમાં ત્રિકોણમિતિય વિધેય તો જોઈએ છે। જો કોસાઇન સૂત્ર લગાડશો તો ત્રિકોણમિતિય વિધેય રહેશે નહીં, બરાબર। સો એની જગ્યાએ સાઇન સૂત્ર પરથી એની જગ્યાએ કે સાઇન એ ઇન્ટુ કોસ એ તો છે જ, પ્લસ બી ની જગ્યાએ કે સાઇન બી ઇન્ટુ કોસ બી છે જ, પ્લસ સી ની જગ્યાએ કે સાઇન સી ઇન્ટુ કોસ સી તો છે જ। બધામાંથી કે કોમન નીકળે છે અને મારે જે સ્વરૂપની જરૂર છે એ બનાવવા માટે હું જોડે ને જોડે 2 વડે ગુણો ભાગું છું। સો ઇટ વિલ બી 2 સાઇન એ કોસ એ। બીજું સ્વરૂપ બનશે 2 સાઇન બી કોસ બી। ત્રીજું સ્વરૂપ બનશે 2 sin c cos c। તો ત્રણે ત્રણ પદમાં sin 2 alpha એટલે કે sin 2x નું સૂત્ર બન્યું 2 sin a cos a will be sin 2a, so equal to k by 2 into sin 2a plus ये बनेगा sin 2b और ये बनेगा sin 2c। ક્લિયર? મતલબ આ રકમ બની જુઓ। હવે આ દાખલો અહીંથી ચાલુ થયો, જવાબ હું આ લાવવાનો છું, એ ફાઇનલ છે। અહીંયા આ બે માં હું પહેલા s પ્લસ s લગાડું છું। s પ્લસ s sin છે એટલે મિક્સ માં જવાબ આપશે, એટલે 2 અને વચ્ચે પ્લસ છે એટલે પહેલા sin આવશે, તો 2sc। હવે જવાબ 2 વડે ગુણાયો છે એટલે ખૂણાને 2 વડે ભાગવાનું। 2 sin પહેલામાં બંનેનો સરવાળો ભાગ્યા 2 2a plus 2b by 2 એટલે આપણી પાસે રહેશે a plus b into cos બીજામાં બંનેની બાદબાકી ભાગ્યા 2 સો બચેગા 2a minus 2b by 2 means a minus b। અને અહીંયા હું જે જૂનું સ્વરૂપ છે એ પાછું લાવું છું જેની મને જરૂર પડવાની છે, 2 sin c cos c, રાઈટ। હવે આપણો તો ત્રિકોણનો આ ઉપયોગ ત્રિકોણમાં ઉપયોગ છે, ત્રિકોણમિતિનો,
અને આપણે એક વ્યાપક શરત સ્વીકારેલી છે કે a + b + c is pi, તો જેવું a + b દેખાય એની જગ્યાએ pi - c ટીકાઈ શકાય. સો k / 2 ઇનટુ 2 sin a ની જગ્યાએ, સોરી, a + b ની જગ્યાએ pi - c ઇનટુ cos a minus b plus 2 sin c cos c. pi minus એટલે બીજું ચરણ. આ બધી વસ્તુ હવે તમારે લોહીમાં આવી જવી જોઈએ. બીજા ચરણમાં sin ધન છે, આથી તેનો જવાબ ધન આવશે. વળી pi લાગ્યો છે એટલે વિધેયનું રૂપાંતર થશે નહીં. સો ઇક્વલ ટુ k / 2 ઇનટુ 2 sin c into cos a minus b plus 2 sin c cos c. જો હવે 2 sin c કોમન નીકળી જાય છે, 2 sin c કોમન લેતા ઇક્વલ ટુ k / 2 તો હતા જ, 2 sin c કોમન નીકળ્યા ઇનટુ cos a minus b plus cos c. 2 2 ચલ હશે. હવે c ની જગ્યાએ pi minus a plus b મૂકું છું, કારણ કે આપણી યુનિવર્સલ કન્ડિશન છે કે a plus b plus c is pi. જ્યારે જ્યારે તમે ત્રિકોણની વાત કરો છો આખી દુનિયામાં ગમે ત્યાં, ત્યારે a + b + c is pi તમારી પાસે છે છે ને છે. સો અહીંયા હું c ની જગ્યાએ pi - a + b મૂકવા જઈ રહ્યો છું. સો k sin c into cos a - b plus cos c ની જગ્યાએ pi minus a plus b. પાછું pi minus, પાછું બીજું ચરણ, બીજા ચરણમાં cos ઋણ એટલે જવાબ ઋણ આવશે. વળી pi લાગ્યો છે એટલે વિધેયનું રૂપાંતર થશે નહીં. દરેકે દરેક વસ્તુની ચર્ચા મગજમાં ચાલતી હોવી જોઈએ. સો k sin c into cos a minus b ये बनेगा माइनस कॉस ए प्लस बी. थोड़ी सरलता खातर हूँ कौंस में की माइनस कॉमन लो. सो के माइनस बार लखीस अँ थी माइनस कॉमन लीधी, देन के साइन सी इंटू हवे आ पद आग आई जैसे कॉस ए प्लस बी माइनस कॉस a minus b. वापस सूत्र बना c minus c का, c minus c, c minus c is minus 2 ss. so k sin c minus 2 sin, जवाब બે વડે ગુણાયો છે, આથી કોણાને બે વડે ભાગવાનું. પહેલામાં બંનેનો સરવાળો ભાગ્ય બે, ઓરલી કરો ભાઈ, નાવ તો કેલ્સિયમ ની લેજો. a plus b plus a minus b, b भी गए 2a by 2 मतलब a into बीजा में बनने नहीं बात बाकी भागे बे a plus b minus a plus b 2b by 2 is b minus minus plus. so equal to k 2 आगड़ा है वा sin ने पहला लखियो क्रम में लखियो sin b sorry k sin a sin b sin c. જો k sin a ની જગ્યાએ small a લખું sin સૂત્ર પરથી, તો આ જવાબ થઈ જશે 2a sin b sin c. 2a sin b sin c और ये हमारी RHS है. તો આ પહેલો જવાબ લઈ લીધો જે ચોપડી વાળાએ માંગ્યો છે. હવે માનો કે બીજું સ્વરૂપ લાવું છું, તો જો હું અહીંથી સ્વરૂપ એક છેલ્લું સ્ટેપ બદલવાનું છે ઇક્વલ ટુ 2
કે હવે હું સાઇન બી ના આગળ લઉં છું, સાઇન બી સાઇન સી સાઇન બી ચક્રીયમાં લખ્યું મેં એ બી સી એ બી સી એ બી સી બી પછી સી સી પછી એ એ પછી બી કે સાઇન બી ની જગ્યાએ જો બી લખીએ તો બી સોરી ટુ બી સાઇન સી સાઇન એ જે આપણો બીજો જવાબ છે આવશે. ઇન કેસ હવે સાઇન બી ની જગ્યાએ માની લો કે હું સાઇન સી આગળ લઉં છું તો ત્રીજું સ્વરૂપ બનશે જેમ કે ટુ કે સાઇન સી સાઇન એ સાઇન બી. કે સાઇન સી ની જગ્યાએ જો સી લખીએ તો ટુ સી સાઇન એ સાઇન બી સાઇન સી. આ પ્રકારના દાખલાઓમાં આવી રીતે ચક્રીય ફેરફાર કરી અને આપણે જવાબો બદલી શકીએ છીએ. બહુ બઢિયા દાખલો છે આ પણ જોડે યાદ રાખજો. સાઇન ટુ એ પ્લસ સાઇન ટુ બી પ્લસ સાઇન ટુ સી ઇઝ ફોર સાઇન એ સાઇન બી સાઇન સી. એવું અહીંયા આવે એક ટુ અહીંયા ઉડી ગયા એટલે આ ટુ ને આ ટુ ભેગા થઈને ફોર બની જાય છે, યાદ રાખજો. બરાબર છે, તો એ દાખલો પણ આની અંદર આવી જાય છે. સો ઝડપથી લખી લો. ચલો દાખલા નંબર 11 જવાબ લાવો છે. જો રકમ આવી છે cos a upon a plus cos b upon b plus cos c upon c, આખો જવાબ small abc માં જોઈએ છે એટલે એવા સૂત્રો લગાડો કે જેમાં ત્રિકોણમિતીય વિધેય રહે જ નહીં. એટલે બહુ સારો દાખલો, રમકડો દાખલો, જવાબ આવી જાય એવો દાખલો. ખાલી સૂત્ર આવડતું હોવું જોઈએ. cos a upon a plus cos b upon b plus cos c upon c. આપણી પાસે cos સૂત્ર છે ત્રણે ત્રણ ના. ચલો cos a માં b સ્ક્વેર પ્લસ c સ્ક્વેર માઇનસ a સ્ક્વેર અપોન 2bc અને આ એ પહેલેથી છેદમાં હતો જ એટલે જો સ્મોલ abc સ્વરૂપ આવ્યું, ત્રિકોણમિતીય વિધેય રહેતું નથી, આપણું કામ આસાન થઈ ગયું. એ જ રીતે અહીંયા હવે ખૂણામાં જે હોય એ બાદ થાય, અહીંયા ખૂણામાં b છે તો b બાદ થશે. ચક્રીયમાં જવાનું બી સી એ એટલે સી થી સ્ટાર્ટ થશે સી સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર અપોન ટુ સી એ. જે ધન પદો છે એ ગુણાય, ખૂણ હોય ના આવે, પણ એક બી પહેલેથી જ આપણને આપ્યો છે. પ્લસ એ જ રીતે કોસ સી તો એ થી સ્ટાર્ટ થશે એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર માઇનસ સી સ્ક્વેર અપોન ટુ એ બી અને પહેલેથી સી હતા. તો ત્રણે ત્રણ પદના છેદમાં તમે જોઈ શકો છો ટુ એ બી સી ટુ એ બી સી ટુ એ બી સી બધાના છેદ સરખા છે, બધાના છેદ સરખા છે એટલે લસા થઈ ગયું. તો સીધો જ અંશનો સરવાળો કે બાદબાકી એમની વચ્ચે જે સંબંધ હશે તે કરી શકાય. અહીંયા સરવાળાનો સંબંધ છે. સો પહેલું બી સ્ક્વેર પ્લસ સી સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર, બી સ્ક્વેર પ્લસ સી સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર. બીજું પ્લસ સી સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર અને છેલ્લું પ્લસ એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર માઇનસ સી સ્ક્વેર બટે મેં ટુ એ બી સી. હવે જો માઇનસ એ સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર ચલ બસા, માઇનસ બી સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર ચલ બસા, માઇનસ સી સ્ક્વેર પ્લસ સી સ્ક્વેર ચલ બસા. બચા તો ક્યાં બચા, બી સ્ક્વેર પ્લસ સી સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર. માત્ર અને માત્ર ત્રણ જ પદો વધ્યા અને એ જ તો આપણને જવાબમાં જોઈએ છે. મતલબ યે હો ગઈ હમારી આરએચએસ. સો ધીસ આન્સર ઇઝ ઝિંગ નો આન્સર. સો ઝડપથી લખી લો એટલે આગળ જઈએ. સારો દાખલો, મોટો દાખલો અને બઢિયા દાખલો ધ્યાન રાખજો. હવે આ સમમિત દાખલો છે એટલે બી સ્ક્વેર માઇનસ સી સ્ક્વેર તો કોટ, સી સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર તો કોટ બી, એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર તો કોટ સી. મતલબ તમે કોઈ એક પદનું સાદુરૂપ આપો ને તો બાકીના બે માટે તમે એની ઉપરથી તારણ બનાવી શકો છો. બરાબર, તો હું ખાલી એક જ પદનું સાદુરૂપ આપું છું જેથી આપણું કામ આસાન થાય અને બહુ જટિલ સ્વરૂપ લખવું ના પડે. બી સ્ક્વેર માઇનસ સી સ્ક્વેર ઇન્ટુ કોટ એ.
હું અહીંયાથી સાદુરૂપ આપું છું ઇક્વલ b ની જગ્યાએ k sin b એટલે k સ્ક્વેર sin સ્ક્વેર b માઈનસ k સ્ક્વેર sin સ્ક્વેર c ઇન્ટુ cot a cot a નું બીજું નામ છે cos a upon sin a આનો જવાબ આપણે 0 લાવો છે તમારી પાસે ટેક્સ્ટ બુક માં તમે જોઈ શકો છો અહીંયાથી k સ્ક્વેર સામાન્ય નીકળે છે સો sin સ્ક્વેર b માઈનસ sin સ્ક્વેર c ઇન્ટુ cos a અપોન sin a કયું સૂત્ર બન્યું બે સૂત્ર ચાર જવાબ આઠ સ્વરૂપ sin સ્ક્વેર આલ્ફા માઈનસ sin સ્ક્વેર બીટા તો આનો જવાબ આવશે sin આલ્ફા પ્લસ બીટા ઇન્ટુ sin આલ્ફા માઈનસ બીટા ધેન k સ્ક્વેર ઇન્ટુ sin b પ્લસ c ઇન્ટુ sin b માઈનસ c ઇન્ટુ cos a અપોન sin a પાછું b પ્લસ c દેખાયું ફરી ત્રિકોણનો નિયમ b plus c ના સ્થાને 5 minus a so equal to k square into sin b plus c ની જગ્યાએ 5 minus a into sin b minus a into cos a upon sin a now 5 minus ફરી પાછું બીજું ચરણ બીજા ચરણમાં sin નું ધન જવાબ ધન વળી પાઈ લાગ્યો છે વિધેયનું રૂપાંતર થશે નહીં સો ઇક્વલ ટુ k સ્ક્વેર ઇન્ટુ sin પાઈ માઈનસ a મીન્સ sin a ઇન્ટુ sin b માઈનસ c ઇન્ટુ cos a અપોન sin a sin a sin a ચલ બસા વાપસ ફોર્મ્યુલા બની ઇક્વલ ટુ k સ્ક્વેર ઇન્ટુ sin b માઈનસ c અને cos a માં a ની જગ્યાએ હું pi માઈનસ આ જ કર્યા કરવાનું છે ભાઈ હવે pi માઈનસ એટલે બીજું ચરણ બીજા ચરણમાં cosio ઋણ એટલે જવાબનું ચિહ્ન બદલાઈ જશે એ માઈનસ મેં આગળ લખી k સ્ક્વેર sin b માઈનસ c ઇન્ટુ વિધેયનું રૂપાંતર નહીં થાય cos b plus c હવે અહીંયા મારે 2sc અથવા 2s નું સૂત્ર 2cs નું સૂત્ર બને પણ એના માટે 2 જોઈએ a 2 ને હું કોણો ભાગો છું સો k સ્ક્વેર બાય 2 ભાગા અને અંદર ગુણીશું 2 cos b plus c એટલે તમને પ્રશ્ન થશે સાહેબ કેમ 2cs લીધું કેમ 2sc નહીં 2sc લેશો તો પણ જવાબ આવશે 2cs માં પણ જવાબ આવશે પણ b plus c b minus c કરતા મોટો ખૂણો છે મેં તમને આગળ બી કીધું હતું કે 2cs 2ss 2sc આવા સૂત્રો લગાડવા હોય ત્યારે મોટો ખૂણો શક્ય હોય ત્યાં સુધી આગળ લેવાનો ચલ ઇક્વલ ટુ માઇનસ k સ્ક્વેર બાય 2 2cs s માઈનસ s મિક્સ એટલે સાઈન પહેલો cos છે એટલે વચ્ચે માઈનસ જવાબ બે વડે ગુણાતો નથી એટલે ખૂણાને બે વડે ભાગવા નહીં તો s માઈનસ s પહેલા બંનેનો સરવાળો b plus c plus b minus c એટલે c ઉડી અને 2b બચી જશે એવી જ રીતે sin બીજામાં બંનેની બાદબાકીમાં 2c રહેશે જો તમે 2sc લગાડ્યું હોય તો ખૂણામાં માઈનસ આવે અને એ માઈનસ અહીંયા પાછું માઈનસ કરી દીધું બરાબર છે તો આ આપણું સ્વરૂપ થયું કોનું સ્વરૂપ થયું ધેરફોર b સ્ક્વેર માઈનસ c સ્ક્વેર cot a ઇઝ ઇક્વલ ટુ માઈનસ k સ્ક્વેર બાય 2 ઇન્ટુ sin 2b માઈનસ sin 2c મેં આનું સાદુરૂપ આપી જો આવી જ રીતે તમે બીજા ભાગનું સાદુરૂપ આપશો તો જો અહીંયા b² - c² હતું ને એ આની પાસે હતું
तो साइन टू बी माइनस साइन टू सी आयो, तो सी स्क्वेर माइनस ए स्क्वेर में साइन टू सी माइनस साइन टू ए, અને a સ્ક્વેર માઇનસ b સ્ક્વેર માં sin 2a માઇનસ sin 2b આવશે 100%. તો આપણે લખી શકીએ તેવી જ રીતે c સ્ક્વેર માઇનસ a સ્ક્વેર ઇનટુ cot b ઇક્વલ ટુ માઇનસ k સ્ક્વેર બાય 2 ઇનટુ sin પહેલા 2c આવશે माइनस साइन टू ए तथा आनी बात करिए ए स्क्वेर माइनस बी स्क्वेर इनटू कॉट सी इज माइनस के स्क्वेर बाय टू पहला साइन टू ए आवसे साइन टू ए माइनस साइन टू बी साबित करी सका आटलू आई गया पछी हवे હું આ બધી જ કિંમતો LHS માં લેજો ત્રણે ત્રણ માટે આટલા સ્ટેપ્સ લખવા એને બધે તેવી જ રીતે આપણને સસ્તો પડે તો હવે LHS જો b સ્ક્વેર માઇનસ c સ્ક્વેર ઇનટુ cot a પ્લસ c સ્ક્વેર માઇનસ a સ્ક્વેર ઇનટુ cot b પ્લસ a સ્ક્વેર માઇનસ b સ્ક્વેર into cot c मा तमाम कीमतो टिका दो पहलू आवशे माइनस k स्क्वायर बाय 2 into sin 2b माइनस sin 2c बीजा मा आवशे माइनस k स्क्वायर बाय 2 into sin 2c माइनस sin 2a અને છેલ્લા માં આવશે કે અહીંયા માઇનસ k સ્ક્વેર બાય 2 ઇનટુ sin 2a માઇનસ sin 2b ત્રણેયમાંથી માઇનસ k સ્ક્વેર બાય 2 કોમન નીકળે છે જો લો માઇનસ k સ્ક્વેર બાય 2 કોમન તો બચી ગયા કે માઇનસ નીકળી ગઈ એટલે પહેલો કૌંસ એમનો એ sin 2b माइनस साइन टू सी आ निकली गयो लानो आज प्लस साइन टू सी माइनस साइन टू ए प्लस साइन टू ए माइनस साइन टू बी प्लस माइनस गया इक्वल આ માઇનસ છે માઇનસ કે સ્ક્વેર બાય 2 ઇનટુ 0 ઇક્વલ ટુ 0 વિચ ઇઝ અવર ઝીંગો આન્સર કેટલું ઈઝી છે સૂત્ર હશે તો કોઈ જ વાંધો આવશે નહીં મોટો હોય કે છોટો દાખલો હોય હવે 13મો દાખલો બી એક્ઝેક્ટ આવો છે એમાં તમારે એ જ કરવાનું છે કે સ્મોલ એબીસી ની જગ્યાએ સાઇન સૂત્ર લગાડી અને એક પદનું સાદુરૂપ આપો તેવી જ રીતે કરી ત્રણે પદ માટે મૂકીને બધું ઉડાડી દો તો જવાબ 0 આવશે એટલે 13મો દાખલો હું તમને હોમવર્કમાં આપું છું જાતે કરવા માટે ફોર ધ ફર્ધર પ્રેક્ટિસ અને જો ના ફાવે તો તમે મને લેક્ચરમાં પૂછી શકો છો રાઈટ સો પ્લીઝ રાઈટ ડાઉન ધીસ જો 10મા ધોરણમાં તમે અંતર ઊંચાઈને દાખલો ભણી ના આવ્યા એ જ પ્રકારના આપણને ત્રણ દાખલા આપે છે એમાંથી આપણે પહેલો દાખલો જોઈએ આખી રકમ પહેલા સમજીએ કારણ કે 10મા કરતા આ પાછું કંઈક જુદું છે થોડુંક આગળ છે સૂત્રો આપણા આવશે આપણા લેવલના એક ટેકરી પર શિરોલમ દિશામાં એક વૃક્ષ ઊભો છે ધારો એડી એ ટેકરી છે તો એની ઉપર શિરોલમ દિશામાં વૃક્ષ ઊભો છે એટલે તમારે જાણ કરતા તમારે લખવું તો લખવાનું કે એડી બરાબર ટેકરી પછી એ બી એની પર વૃક્ષ ઊભો છે વૃક્ષની ઊંચાઈ હું એચ ધારી લઉં છું સરળતા ખાતર વૃક્ષની ઊંચાઈ એચ ધારી લઉં છું બરાબર છે એના પછી આગળ વૃક્ષ ઊભો છે આ વૃક્ષ ક્ષિતિજ સાથે 15 નો ખૂણો બનાવે છે આ જે વૃક્ષ છે
एक क्षितिज साथे 15 નો ખૂણો એટલે આ 15 અંશનો ખૂણો બનાવે છે, ધ્યાન રાખજો। ટેકરી પરના વૃક્ષના તળિયેથી 35 મીટર નીચે આવેલા ટેકરી પરના વૃક્ષના તળિયેથી 35 મીટર નીચે આવેલા મેદાનના એક બિંદુ એટલે બિંદુ સી, એક બિંદુ સી થી જોતા વૃક્ષની ટોચનો ઉચ્છેદ કોણ, વૃક્ષની ટોચનો ઉચ્છેદ પણ 60 નો માલુમ પડ્યો। હવે આખો ખૂણો 60 નો છે, એમાંથી આ 15 અંશ છે તો બચ્યું 45 અંશ થયું, એ પણ આપણે કહી શકીએ, બચ્યું 45 અંશ થયું એ પણ આપણે કહી શકીએ। તો વૃક્ષની ઊંચાઈ h શોધો। હવે તમે સમજો કે આખો ખૂણો 60 નો છે, બરાબર સમજો। ત્રિકોણ BCD માં, ત્રિકોણ BCD માં માપ ખૂણો D છે 90, માપ ખૂણો BCD છે 60। હવે તમે વિચારો આ 90 ના 60 છે તો આ ખૂણો કેટલો થાય, માટે માપ ખૂણો CBD, માપ ખૂણો CBD ઓબવિયસ 30 જ થાય, તો જ ત્રણેય નો સરવાળો, ત્રિકોણ BCD ની આ વાત ચાલે છે તો જ ત્રણેય નો સરવાળો 180 થાય। હવે ત્રિકોણ ABC માં, હવે ત્રિકોણ ABC માં બરાબર ધ્યાન રાખજો, ત્રિકોણ ABC માં તમે જુઓ માપ ખૂણો ACB આપણને 45 આપી દીધો છે, માપ ખૂણો એ હમણાં જ આપણે જોયું ACB બરાબર 45। હવે આ આપણે 30 લઈને આયા હમણાં જ, માપ ખૂણો ABC 30, માપ ખૂણો ABC છે 30 અંશ, તો હવે તમે જો ત્રણેય નો સરવાળો 180 કરવો ને તો માપ ખૂણો BAC 105 થાય, માપ ખૂણો BAC 105 જ થાય, આટલી વસ્તુ યાદ રાખજો। આટલી માહિતી આવી ગયા પછી હવે આપણો પ્રશ્ન એ છે કે આપણને વૃક્ષની ઊંચાઈમાં રસ છે, બરાબર। હવે આ જે AB બાજુ છે એની સામેનો ખૂણો 45 અંશ જાણીતો છે, ખૂણો B છે એની સામેની બાજુ બી જાણીતી છે, તો જુઓ બે ખૂણો જાણીતા છે, આની સામેની બાજુ જાણીતી છે, આની સામેની બાજુ શોધવી છે, બે બે ખૂણો અને બે બાજુ વચ્ચે સંબંધ ધરાવતું સૂત્ર તો આપણી પાસે છે જ, સાઇન સૂત્રનું કામ એક તો છે જ, આને ખરેખર એનો ઉપયોગ કહી શકાય, એપ્લિકેશન ઓફ ટ્રિગોનોમેટ્રી એવું કહી શકાય। તો જુઓ ત્રિકોણ ABC માં, ત્રિકોણ ABC માં AB / sin સામેનો ખૂણો, ત્રિકોણ ABC માં AB / તેની સામેનો ખૂણો, તેની સામેનો ખૂણો કેટલો છે તો આપણને ત્રણ ત્રણ ખૂણા દેખાય છે 60 45 15। તમે કયો ત્રિકોણ ધ્યાનમાં રાખો, જો જો ACD લેશો તો 15, જો BAC લેશો તો 45, જો BCD લેશો તો 60, આપણે લીધો છે ત્રિકોણ ABC એટલે 45 અંશ કન્સિડર કરવાનું, બરાબર ધ્યાન રાખજો। ઇસ ઇક્વલ ટુ AC, AC ની સામેનો ખૂણો કોણ છે, AC ની સામેનો ખૂણો છે 2 sin 30। હવે AC બરાબર 35 અંશ આપણને આપી દીધું છે, AB એટલે વૃક્ષની ઊંચાઈ h છે આપણે જાણીએ છે, sin 45 અને sin 30 ના મૂલ્યો જાણીતા છે, AB બરાબર વૃક્ષની ઊંચાઈ h, sin 45 એટલે 1/√2, AC બરાબર 35 દિયા હુઆ હૈ અને sin 30 એટલે sin π/6 is 1/2। શાંતિથી ગણતરી, √2 છેદના છેદમાં છે એટલે ઉપર જશે, સો √2h is equal to અહીંયા 2 ઉપર જશે એટલે 35 × 2, આ 2 વડે ભાગો તો h will be 35√2 meter which is our ઝીંગો આન્સર। એટલે આમ ગણતરીમાં કંઈ જ દમ નથી, ધ્યાન રાખજો, પણ જે છે એ તેનું ભૌમિતિક નિરૂપણ છે। એના પછી પંદરમો દાખલો એ જ પ્રમાણે રકમ આખી પહેલા સમજી લઈએ,
કે ભાઈ બે જહાજ એક સાથે બંદર છોડે છે. હવે માની લો કે બંને જહાજનું ઉદ્ભવ બિંદુ આપણે ઓ કહીએ, એક સાથે બંદર છોડે છે અને એક જ જગ્યાએથી તેઓ નીકળે છે, તો આપણે આમ લખીશું કે ઓ ઓ સ્થાનેથી સ્થાનેથી બંને જહાજ નીકળે છે. ઓ સ્થાનેથી બંને જહાજ નીકળે છે. ત્યાર પછી એક જહાજ 24 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઈશાન દિશામાં, 24 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઈશાન દિશામાં. ઈશાન એ પૂર્વ અને ઉત્તરની વચ્ચે આવતી દિશા છે, એટલે બે બાજુ 45-45 નો ખૂણો બને. આથી આપણે આને ઈશાન દિશા કહીશું, જે 45 નો ખૂણો બનાવશે પૂર્વ સાથે, અને એની ઝડપ છે 24 કિલોમીટરની. અને બીજું જહાજ 32 કિલોમીટરની ઝડપે દક્ષિણથી પૂર્વ તરફ, આ સાઉથ એટલે દક્ષિણ, દક્ષિણથી પૂર્વ તરફ 75 અંશનો ખૂણો બનાવે છે. જો દક્ષિણથી પૂર્વ તરફ 75 અંશનો ખૂણો બનાવે તો કુલ 90 છે, એટલે બાકી જે બચ્યો એ આ જહાજનો પૂર્વ સાથેનો ખૂણો થશે 15 અંશ. તો 3 કલાક પછી બંને જહાજ વચ્ચેનું અંતર શોધો. તો આપણે એમ લખીશું કે ધારો કે 3 કલાક પછી, હવે 3 કલાક પછી પ્રથમ જહાજે કાપેલ અંતર, 3 કલાક પછી પ્રથમ જહાજે કાપેલું અંતર, હવે એની ઝડપ છે 24 કિલોમીટર પ્રતિ કલાક. એક કલાકમાં 24, તો એને 3 કલાક મુસાફરી કરી, એટલે 24 × 3 = 72 કિલોમીટર. આમ OA બરાબર 72 કિલોમીટર થઈ ગયું, ધ્યાન રાખજો. પ્રથમ જહાજે કાપેલું અંતર OA બરાબર 72 કિલોમીટર. 3 કલાક પછી બીજા જહાજે કાપેલું અંતર, એને આપણે નામ આપીશું OB, એની ઝડપ છે 32 કિલોમીટરની, એટલે 32 × 3 = 96 કિલોમીટર. આમ બીજા જહાજે કાપેલું અંતર છે. વળી માપ ખૂણો AOB, માપ ખૂણો AOB બરાબર માપ ખૂણો 45 વત્તા 15, ડાયરેક્ટ લખીશું તો પણ ચાલશે, 45 વત્તા 15 = 60 અંશ. હવે તમે જુઓ, ધારો કે બંને જહાજ વચ્ચેનું અંતર x કિલોમીટર છે. 3 કલાક પછી ધારો કે બંને જહાજ વચ્ચેનું અંતર x કિલોમીટર છે. તો તમે જુઓ, બાજુ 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 અને એક ખૂણો, એક ખૂણો અને 3 બાજુ વચ્ચે સંબંધ ધરાવતા સૂત્રો આપણી પાસે છે, કોસાઇન સૂત્રો. cos a is b² + c² - a² / bc, cos b is c² + c² - b² / ca, cos c is a² + b² - a² / ab. તો કોઈ ભી એક સૂત્ર, તો આપણને જરૂર છે આ ખૂણો છે, એટલે અહીંથી આપણે વાત કરીશું cos a cos o, o ખૂણો ઇક્વલ ટુ, હવે એ એ બાજુ ખૂણ, આ ખૂણો બનાવતી બાજુઓના વર્ગોનો સરવાળો, oa² + ob² - ab² / 2oa * ob. o ખૂણ છે 60 અંશનો, cos 60, cos 60 એટલે cos π/3, cos π/3 એ આપણને 1/2 આપશે. cos 60 is equal to oa² એટલે 72 નો વર્ગ વત્તા ob² એટલે 96 નો વર્ગ -x² / 2 × 72 × 96. cos 60 એટલે 1/2 = 72²
प्लस 96 स्क्वायर माइनस x स्क्वायर अपॉन 2 इनटू 72 इनटू 96 22 चल बसे आ बनने ने सामे આપી અને તમે x સ્ક્વેર નો સૂત્રનો કરતા બનાવી અને x નું મૂલ્ય કેલ્સી થી લાવી શકો છો આસાની થી સો લખી લો જો દાખલા નંબર 15 ને 16 માં કોઈ બહુ ખાસ ફેર નથી અહીંયા બંદર આપ્યું છે રેન નદી આપી છે અહીંયા બે જહાજ ની વાત છે અને અહીં બે વૃક્ષો ની વાત છે અહીંયા જહાજો વચ્ચેનું અંતર શોધવાનું છે અહીંયા વૃક્ષો વચ્ચેનું અંતર શોધવાનું જો આખો દાખલો નદીની એક જ બાજુએ બે વૃક્ષ એ અને બી આવેલા છે આ નદી છે એની એક જ બાજુએ બે વૃક્ષ એ અને બી આવેલા છે નદીમાંના બિંદુ સી થી આ ધારો કે સી નદીમાંનો બિંદુ છે નદીમાંના બિંદુ સી થી વૃક્ષ એ અને વૃક્ષ બી ના અંતર અનુક્રમે 250 મીટર અને 300 મીટર છે એ પણ આપી દીધું છે જો ખૂણો સી એ 45 અંશનો હોય તો બે વૃક્ષો વચ્ચેનું અંતર મેળવો રૂટ 2 બરાબર 1.44 લેવું એવું ચોકડી વડે આપણે નોંધ આપી દીધી છે હવે આ દાખલામાં અને આ દાખલામાં શું ફેર છે જો ખૂણાની સામેની બાજુ જોઈએ છે ખૂણાની સામેની બાજુ જોઈએ છે ખૂણો બનાવતી બાજુઓના માપ આપેલા છે ખૂણો બનાવતી બાજુઓના માપ આપેલા છે તો આનું આ સૂત્ર ભાઈ કશો જ ફેર નથી જો AC બરાબર 250 મીટર આપી દીધું છે BC બરાબર 300 મીટર આપી દીધું છે ખૂણો આપી દીધું છે આપણે ધારી લઈશું કે ધારો કે વૃક્ષો વચ્ચેનું અંતર x મીટર છે ધારો કે વૃક્ષો વચ્ચેનું અંતર AB બરાબર x મીટર છે બાકી બધું જ ટેક્સ્ટ બુક માં આપી દીધું છે એટલે તમે નહીં લખો તો બી ચાલશે હવે ત્રિકોણ ABC માં હવે ત્રિકોણ ABC માં હવે ત્રિકોણ ABC માં જો તમારે આ રીતે કરવું હોય તો ખૂણા A ની સામેની બાજુ સ્મોલ A ખૂણા B ની સામેની બાજુ સ્મોલ B ખૂણા C ની સામેની બાજુ સ્મોલ C ના ખૂણો C તો cos C is equal to તમારો આ સૂત્ર બનશે A સ્ક્વેર પ્લસ B સ્ક્વેર અત્યારે C લખીએ માઇનસ C સ્ક્વેર અપોન 2AB તમામ કિંમતો ટીકાઓ C એટલે 45 અંશ સો cos 45 ઇક્વલ ટુ A સ્ક્વેર એટલે 300 નો વર્ગ પ્લસ બી એટલે માત્ર 250 નો વર્ગ માઇનસ સી એટલે x સ્ક્વેર અપોન 2 ઇન્ટુ a બરાબર 300 અને b બરાબર 250 cos 45 નું મૂલ્ય 1/√2 મૂકી તમે આ કિંમત લઈ અને આનું સાદુરૂપ આપી શકો છો છેલ્લે તમને x ની કિંમત મળશે 15 અને 16 માં દાખલામાં કોન્સેપ્ટ એક સરખો જ છે એક આવડશે તો બીજો પણ આવડી જશે બરાબર તો આજે આપણું આ સ્વાધ્યાય 3.5 અહીંયા પૂર્ણ થાય છે એટલે આવતી વખતે આપણે પ્રકિરણ સ્વાધ્યાય ચાલુ કરવાના છીએ અને જેવું એ પતશે આપણે સીધો જમ્પ કરીશું પાંચમા ચેપ્ટરમાં કારણ કે ચોથું ચેપ્ટર આપણું ક્યારનું પૂરું થયેલું છે રાઈટ સો નેક્સ્ટ લેક્ચર માટે ટાટા સી યુ બાય બાય